બનાસકાંઠા જિલ્લાના 5 તાલુકાઓમાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલ વર્ષોથી તૂટી ગઈ હોવા છતાં તંત્ર દ્વારા તેનું સમારકામ ન કરાતા આજે કાંકરેજ તાલુકાના બુકોલી પાસેથી પસાર થતી તૂટી ગયેલી કેનાલ ઉપર જઈ ખેડૂતોએ જાતે જ કેનાલ રિપેરિંગ કામ હાથ ધર્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં ભૂગર્ભજળની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે, જેના કારણે ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કાંકરેજ તાલુકાના ખેડૂતોએ સુજલામ સુફલામ કેનાલ 2015ના પૂરમાં ક્ષતિગ્રસ્ત થયેલી હોવાથી તેના રિપેરિંગ કામ માટે વારંવાર રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી નર્મદા વિભાગના નદરોલ તંત્રના પેટનું પાણી હલતું નથી, જેના કારણે આજે 200થી વધુ ખેડૂતોએ ભેગા થઈ જાતે જ કેનાલ રિપેરિંગ કામ હાથ ધર્યું હતું. ક્ષતિગ્રસ્ત થયેલી કેનાલની પાસે ભેગા થયેલા ખેડૂતોનું કહેવું છે કે સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાથી ખેડૂતોના પ્રશ્નોને વાચા આપી છે, પરંતુ કેટલાક અધિકારીઓની નિષ્ક્રિયતાના કારણે ખેડૂતો માટે જે કામ થવું જોઈએ તે કામ આજે પણ અધૂરા પડ્યા છે. સુજલામ સુફલામ કેનાલમાં ભંગાણ હોવાથી પાણી અમારા વિસ્તાર સુધી પહોંચતું નથી અને તેના કારણે ખેડૂતો મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ મુશ્કેલી દૂર થાય તે માટે જ તેઓએ કેનાલ રિપેરિંગ કામ માટે આજે શ્રમયજ્ઞ ચાલુ કર્યું છે અને ખેડૂતોએ પોતાના ખેતીના કામ છોડીને આજે સ્વખર્ચે ટ્રેક્ટરો હિટાચી મશીન લાવીને કેનાલનું રિપેરિંગ કામ શરૂ કર્યું છે. સુજલામ સુફલામમાં પાણી ચાલુ કરે અને તળિયાનું પાણી ખતમ થઈ ગયું છે અને આ સુજલામ સુફલામ 2015ના પૂરની અંદર તૂટેલી હતી. આજ સુધી સરકારે આનો કઈ ઉકેલ જ નહીં લાવ્યો, એટલે તાત્કાલિક આ સુજલામ સુફલામ ચાલુ કરવી છે. એટલે ખેડૂતોએ એવું કીધું કે અમે જાતે આ સુજલામ સુફલામને રિપેર કરી નાખા અને એમાં આજે આપણા વડાપ્રધાનશ્રી કે જે 6,000 કરોડ રૂપિયા ખર્ચી અને આ સુજલામ સુફલામ બનાવી છે એમનો જન્મદિવસ છે. એટલે આ જન્મદિવસ ઉજવીએ છીએ કે ગુજરાતના ખેડૂતોને શું તકલીફ છે. સાહેબ પણ જાણશે કે ગુજરાતમાં હું હતો એ વખતે 1,000 રૂપિયા ખર્ચીને સુજલામ સુફલામ બનાવી હતી અને આજે ખેડૂતો રસ્તા ઉપર આવી ગયા છે, એમને પાણી નથી. 2013ના રિપોર્ટ પ્રમાણે બનાસકાંઠાના લગભગ બધા જ તાલુકાની અંદર થરાદ વગરના પાણી તળિયે ખતમ થઈ ગયું છે અને સરકાર ઊંઘમાં છે, કારણ કે ખેડૂતોની અમને જરૂર નથી અને જરૂર પડશે તો ચૂંટણી વખતે પડશે. પણ એ વખતે ચૂંટણી વખતે આ રે અમારા ખેડૂતો બધા બતાવી દેવાના છે કે અમને કેટલા સરકારે હેરાન કર્યા છે અને એના લીધે અમારા ખેડૂત જાગૃત થયા છે અને આવતા સમયનો સરકારને પણ બતાવે છે. એટલે અમે જાતે જ રિપેર કરી અને તાત્કાલિક આ સુજલામ સુફલામ ચાલુ કરવા માગીએ છીએ કે આગળ જે ચોગા પંપિંગ છે એ પણ ચાલુ કરતા નથી અને અહીંથી બોર્ડરથી આગળ જાય તો પાટણ વિભાગ આવે છે, ત્યાં 24 કલાક ચાલુ રહેશે. ફક્ત ગુજરાતની અંદર તકલીફ હોય તો બનાસકાંઠાના ખેડૂતોને તકલીફ છે. બનાસકાંઠાના નેતૃત્વ નથી સારું એટલે અમે હેરાન થતા, તો આવતા સમયમાં અમે સરકારને પણ બતાવી દઈશું અને સરકાર પણ અમારો આ રિપોર્ટ સ્વીકારે. આપનું નામ? મારું નામ ચૌધરી અમરાભાઈ રેવાભાઈ, ગામ જસાલી. અમે લગભગ 2015થી તૂટીને એ વખતે આના આવેદનપત્રો આપ્યા છે પણ આજ સુધી સરકારે સાંભળ્યું નથી અને જ્યારે પૂર આવ્યું એ વખતે મુખ્યમંત્રી આપણા વિજયભાઈ રૂપાણી સાહેબ હતા અને અહીંયા બનાસકાંઠાની અંદર સચિવાલય બનાવી હતી અને સચિવાલય બનાવી છે એ જ સચિવાલયના આજે ખેડૂતોથી એ આજે હેરાન થયેલા છે. તો સાહેબને પણ આની નોટ લે. આગળની શું રણનીતિ છે? અમારી આગળની એક જ રણનીતિ છે કે ચોગા પંપિંગ સતત ચાલુ રાખે અને આ સુજલામ સુફલામથી પાટણથી જે પંપિંગ દ્વારા આવે છે પાણી એને સતત ચાલુ રાખે, ન કે ખેડૂતો ખતમ થઈ જાય છે. એટલે જ્યારે ખતમ થાય ને તો ખેડૂત ગમે તે કરવા તૈયાર થઈ જાય. મારે આજનો પ્રશ્ન એવો છે કે આ કોસ તાલુકાના મહેમાનો બધા હોય બધાયા છે, સુફલામનું પાણી સુફલામ તૂટી ગઈ વર્ષ 4 છે, વળીને આયા કોઈ નહીં અભાર લેવા નહીં. આ પાણી તળ ઊંડે જ રહેશે અને અમારે પાણીની જરૂર છે. વર્ષ 2015માં આવેલા પૂરમાં સુજલામ સુફલામ કેનાલ કાગળની જેમ તૂટી પડી હતી. 3 વર્ષ જેટલો લાંબો સમય વીતવા છતાં આજ દિન સુધી આ કેનાલ મામલે નર્મદા નિગમના અધિકારીઓ નિંદ્રાધીન છે, ત્યારે ખેડૂતો સિંચાઈના પાણી વગર અનેક મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે અને ખેડૂતો હવે સરકાર અને તંત્રના ભરોસે નહીં રહેતા પોતે જાત મહેનત જિંદાબાદ કરીને કેનાલ રિપેરિંગનું કામ શરૂ કર્યું છે.